जय सच्चिदानंद। थारे हो जी दादा जी, थारे आरे हो हो जी दादाजी, जी तमारा वीना क्या गोठ तू नथी। तमारा वीना क्या गोठ तू नथी। हारे हो जी प्यारा जी, तमारा अरे हो जी प्यारा जी, वीना बीज उग तू नथी। सहारा वीना बीज उग तू नथी। हारे हो जी दादा जी, अरे हो जी दादाजी, तमारा वीना क्या गोठ तू नाथी। तमारा वीना क्या गोठ तू नथी। दुनिया दुनिया भर मालूक खुलागे, भर मालू खू लागे, सत्संग वीणा सुनू लागे। सत्संग वीणा सुनू लागे, बिरहो दिवस रात जागे, ज्ञानी बिरहो दिवस रात जागे, ज्ञानी भवनी भावट भांगे, रोको भवनी बावट भांगे, रोको अतिक्रमणा जी, अतिक्रमणा जी, आत्म रमणा वीणा काय रोच तू नथी। आत्म रमणा वीणा काय रोच तू नथी। हारे हो जी दादा जी, अरे हो जी दादाजी, हारे हो जी प्यारा जी, अरे हो जी प्यारा जी, सूर्य वीणा अंधारू ए खूंट तू नथी। सूर्य वीणा अंधारू ये फूट तू नथी। हारे हो जी दादा जी, अरे हो जी दादाजी, तमारा वीना क्या गोठ तू नाथी। तमारा वीणा क्या ये गोठ तू नथी। जय सच्चिदानंद। जय जय सच्चिदानंद। सच्चिदानंद बीजू छे के एने पाछू रिपीट करो छे बीजू। अह स्क्रीन शेयर करी सकसो? मारे पास सीधी नंबर जोइए। ओके पाछू रिपीट करो, दैट्स फाइन, नो प्रॉब्लम। ओके। हारे हो जी दादा जी, तमारा अरे हो जी दादाजी, वीणा क्या ये गोठ तू नथी। तमारा वीणा क्या ये गोठ तू नथी। हारे हो जी प्यारा जी, तमारा अरे हो जी प्यारा जी, वीणा क्या ये गोठ तू नाथी। तमारा वीणा क्या ये गोठ तू नथी। दुनिया भर में लुखू लागे, सत्संग दुनिया भर मालूम लागे, वीणा सुनू लागे, सत्संग वीणा सुनू लागे, बिरहो दिवस रात
जागे, बिरहो दिवस रात जागे, ज्ञानी भवनी बावट भांगे, ज्ञानी भवनी बावट भांगे, रोको अतिक्रमणा जी, रोको अतिक्रमणा जी, आत्म रमणा विना काय रोचतु नथी, आत्म रमणा विना काय रोचतु नथी, हरे हो जी दादाजी, हरे हो जी दादाजी, हरे हो जी प्यारा जी, हरे हो जी प्यारा जी, जय सच्चिदानंद, जय सच्चिद, वेरी गुड दीपकान जी, ओके शील बहन, जय सच्चिदानंद, जय सच्चिदानंद अंकल, ये मैं तो बोलायो बोलावो ने आपने आप फॉलो कर लियो, ओके नमो वित्रागाय, नमो वित्रागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धाणम, नमो सिद्धाणम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो उवज्जायाणम, नमो उवज्जायाणम, नमो लोए सव साहुणम, नमो लोए सव साहुणम, ऐसो पंचन मुक्कारो, ऐसो पंचन मुक्कारो, सव पाव प्रणासनो, सव पाव प्रणासनो, मंगलानं च सव्वेसिं, मंगलानं च सव्वेसिं, परमं हवै मंगलम्, परमं हवै मंगलम्, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, वेरी गुड, सो कुछ ही यू कैन कंटिन्यू, ओके ओके जय सच्चिदानंद, हमें आज नो टर्न पद नो शीतल बहन नो छे, तो शीतल बहन हाँ हम स्क्रीन शेयर करूं, ओह वेरी गुड, ओके या यू कैन शेयर, ओके एक मिनट, हाँ शेयर स्क्रीन, ओके जय सच्चिदानंद, पोता पणुराय खूं त्या लगण दुख छे, पोता पणुराय खूं त्या लगण दुख छे, अहंकारी आगमा द्वेष वाड़ी शूड छे, अहंकारी आगमा द्वेष वाड़ी शूड छे, पोता पणुराय खूं त्या लगण दुख छे, आड़ायू ने हाचवी लालच थी विकृत छे, आड़ायू ने हाचवी लालच थी विकृत छे, अटकणों ने पंपाड़े अग्न्याशंका खूच से, अटकणों ने पंपाड़े अग्न्याशंका खूच से, पोता पणुराय खूं त्या लगण दुख छे,
વિના હકનું ભોગવ્યું કપટ રક્ષી કૂડ છે વિના હકનું ભોગવ્યું કપટ રક્ષી કૂડ છે ફુસલાવીને ખેંચ્યું અપરાધ કી લૂંટ છે ફુસલાવીને ખેંચ્યું અપરાધ કી લૂંટ છે પોતા પણ રાખું ત્યાં લગણ દુઃખ છે ત્રાગાથી ડરાવ્યા કદા ગ્રહીયું જૂઠ છે ત્રાગાથી ડરાવ્યા કદા ગ્રહીયું જૂઠ છે અહંકારી આખલો માથા ભારે ખૂન છે અહંકારી આખલો માથા ભારે ખૂંટ છે પોતા પણ રાખું ત્યાં લગણ દુઃખ છે ભીતની હારે ભટકાયો મૂઓ જીવતો મૂળ છે ભીતની હારે ભટકાયો મૂઓ જીવતો મૂળ છે રીસાવાથી ખોટ છે ગાડી તો ઉપડશે રીસાવાથી ખોટ છે ગાડી તો ઉપડશે પોતા પણ રાખું ત્યાં લગણ દુઃખ છે પ્રકૃતિના ની પોથી માએ હોવે કરતા સુખ છે પ્રકૃતિની પોથી માએ હોવે કરતા સુખ છે હોવે હોવે કરતો હેન્ડ લીલી ઝંડી ઉડશે હોવે હોવે કરતો હેન્ડ લીલી ઝંડી ઉડશે પોતા પણ રાખું ત્યાં લગણ દુઃખ છે બીજાના મત મુજબ ચાલ આડાઈઓ તૂટશે બીજાના મત મુજબ ચાલ આડાઈઓ તૂટશે જાતે જરા સાડો થા આખી દુનિયા ઝૂમશે જાતે જરા સાડો થા આખી દુનિયા ઝૂમશે પોતા પણ રાખું ત્યાં લ ગણ દુઃખ છે નથી કઈ હું જાણતો વિનય વર્તી સૂત્ર છે નથી કઈ હું જાણતો વિનય વર્તી સૂત્ર છે સામાને સંતોષી ચાલ પોતા પણ છૂટશે સામાને સંતોષી ચાલ પોતા પણ છૂટશે અહંકારી આગમાં દ્વેષવાળી શૂળ છે પોતા પણ રાખું ત્યાં લગણ દુઃખ છે જય સચ્ચિદાનંદ ખાસા પહેલી બે લાઈન પોતા પણ રાખ્યું ત્યાં સુધી દુઃખ છે અને અહંકારી આગમાં દ્વેષ વાળી શૂળ છે મને પોતાપણું એટલે મારી ડિઝાઇન બધી હોય કે આવું હોવું જોઈએ આવું ના હોવું જોઈએ આ બરાબર આ ના બરાબર એ બધું પોતાપણું કહેવાય એવું મને સમજાય છે ઓકે દીપકાનંદજી કે સચ્ચિદાનંદ આપણે એને થોડું એનાલાઇઝ કરીએ અજ્ઞાન હોય ત્યારે હું જ શીતલ છું કરીને રે હા એટલે ત્યાં એ ઓલવેઝ પોતાનું રક્ષણ કરે એટલે કોનું રક્ષણ કરશે પોતાનું એટલે પોતાની બિલીફ્સ નું પ્રકૃતિનું ના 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 પોતાનું એટલે રૂટમાં શીતલનું રક્ષણ કરશે હા
એટલે કઈ પણ શીતલબેન પર આવે તો એ પોતાપણાના કારણે, કારણ કે તે હું છું. આ અજ્ઞાનની વાત કરીએ છીએ આપણે, હા, અજ્ઞાનની વાત કરીએ છીએ આપણે, બરાબર. ત્યારે મારું નામ શીતલ છે અને હું જ શીતલ છું કરીને હોય, એ તે વખત એટલે કે પછી શીતલબેન ને કર્મ સંજોગે બધું જ આવવાનું, બરાબર, ઈચ્છા પ્રમાણે આવવાનું ને. એ જયારે આવે ત્યારે એમને ડાયરેક્ટ એને પોતાપણું નથી કહેવાતું, મમતા જ ઉભી થાય, ઓનરશીપ ઉભી થાય, મને મારું, એટલે ત્યાં એ શીતલનું રક્ષણ કરવા એટેકિંગ એટેક કરે, એટલે કે એટેક કરે પોતાનું રક્ષણ કરવા. એનો શું મતલબ થયો કે ત્યાં નેટ હિંસક ભાવ હોય, હિંસક ભાવ જ હોય એટલે એટેક જ કરે સીધું, બરાબર. અને આ બહુ જ ટિપિકલ અને કોમન છે અજ્ઞાનીઓનું, કે એ પોતાનું રક્ષણ કરવા આવી રીતે એટેક કરે. કારણ કે નામ તે હું છું, શરીર તે હું છું, એમ કરીને એમને હોય, બરાબર. હવે આ જ્ઞાન, હવે એમાં સક્સેશનમાં શું થાય, હિંસક ભાવ કહે છે ને, પછી આવું જયારે કોઈ તકલીફ આપે ને, કોઈ દુઃખ આપે તો એમને સામું દુઃખ આપવાનો ભાવ થાય, બરાબર, એને પીડાકારક ભાવ કહે, કરેક્ટ. એટલે હિંસક ભાવ, પીડાકારક ભાવ. હા, હવે આ બે વસ્તુ હોય જ, વેરી કોમનલી, અને તમે ઓબ્ઝર્વ કરો ને તો આપણે બુદ્ધિએ કરીને પણ સમજાય કે યસ વાત સાચી છે, કરેક્ટ, પરફેક્ટ, નો નો એમ્બિગ્યુટી, વિથ ક્લેરિટી આપણે સમજી લઈએ કે આપણે એક્સેપ્ટ થાય કે રાઈટ વાત સાચી છે. હવે જ્યારે જ્ઞાન થાય છે ને, ત્યારે હું શુદ્ધાત્મા છું થયું, હવે હું શુદ્ધાત્મા છું થયું, પણ આ મમતાનો ઉકેલ લાયા વગર, પેલામાં તો હાર્ડકોર મમતા રહી, કારણ કે નામ તે જ હું છું, તેને જ્ઞાન મળ્યા પછી જે મમતાની ભૂમિકા રહી છે તેને ડિસ્ચાર્જ મમતા કહે છે, ડિસ્ચાર્જ ઓનરશીપ કહે છે, સમજાયું, ડિસ્ચાર્જ ઓનરશીપ. એટલે કે તમે હું શુદ્ધાત્મા છું થયા, એટલે શુદ્ધાત્માનું દ્રવ્ય એ તમારું દ્રવ્ય, બરાબર, ઉદ્ગલ દ્રવ્ય શીતલબેન નું દ્રવ્ય તમારું નહીં, બરાબર. શુદ્ધાત્માના ગુણો એટલે દ્રવ્યના ગુણો હોય, દ્રવ્ય ગુણ સાથે જ હોય, તો તે મારા, એટલે શીતલબેનના દ્રવ્યના ગુણો મારા નહીં, બરાબર. એટલે કે શીતલબેનના ઉદ્ગલના કોમન ગુણ ચાર કીધા છે, રૂપ, રસ, સ્પર્શ અને ગંધ. રૂપ એટલે આ બધું આકારો બધા, રસ એટલે છ રસ આપણા ખાવાના છ રસ, બરાબર, સ્પર્શ એટલે બધા એમાં બધા વર્ણન કરેલા છે, એટલે હાઉ યુ ફીલ, આંખ ઉપર જાય, રસ એટલે જીભ ઉપર જાય, જીભ ઉપર જાય, રૂપ, રસ, સ્પર્શ એટલે સ્પર્શ ઉપર જાય, અને ગંધ એટલે નાક ઉપર જાય, બરાબર. આ
ઉદગલના ગુણો છે, એટલે એ ઉદગલના ગુણો મારા નહીં, જ્ઞાન મળ્યું ને, એટલે જેમ આપણે કહીએ ને આનંદ જ્ઞાન આનંદ દર્શન, ચેતન ગુણો બધા મારા, આ બધા અને ક્રિયા વાળા ગુણો મારા નહીં. જયારે કોઈ પણ ગુણ હોય ને તો ગુણ એક્સપ્રેસ થાય, વ્યક્ત થાય. જેમ જેમ ગોલ્ડ ગ્લિટર થાય, ગ્લિટર, તો એની જે ગ્લિટર થવું એ એનું જે ગુણ છે શાઇનિંગ, તે એક્સપ્રેસ થયેલું કહેવાય. બરાબર. એટલે એને ગુણની અવસ્થા કીધી. એટલે ગુણોની વેરીડ અવસ્થા હોય, ડિફરન્ટ ડિફરન્ટ અવસ્થા હોય. એટલે શુદ્ધાત્માનું દ્રવ્ય, શુદ્ધાત્માના દ્રવ્યના ગુણો અને શુદ્ધાત્માના દ્રવ્યના ગુણોની અવસ્થા એ મારી ઇન પ્રિન્સિપલ, કારણ કે હું શુદ્ધાત્મા છું. બરાબર. અને શીતલબેનના દ્રવ્ય તે મારું નહીં, શીતલબેનના દ્રવ્યના ગુણો મારા નહીં, શીતલબેનના દ્રવ્યના ગુણોની અવસ્થા મારી નહીં. હવે શું થાય? હવે શું થાય? હું શુદ્ધાત્મા છું એટલે આપણું મુખ, ફેસ શુદ્ધાત્મા તરફ થઈ ગયું, ઇનસાઇડ થઈ ગયું. એટલે આપણે કહીએ કે એ આપણી અંતરાત્મા દશા છે. અંતર્મુખ થયેલો હું, અંતર્મુખ થયેલો હું, મારી અંતર્મુખ દશા છે. હવે એની સામે, કારણ કે શીતલબેનના કર્મનો હિસાબ પૂરો નથી થયો. નોર્મલી શું થાય, કર્મના હિસાબ પૂરા થાય ને પછી આ સ્વરૂપ પ્રાપ્તિ થાય, સ્વરૂપ જ્ઞાન થાય. બરાબર. ટ્રેડિશનમાં, સ્ટેપ વાળા પાથમાં. કરેક્ટ. પણ આપણને સ્ટેપલેસ મળ્યું છે ને. હા. એટલે આપણને આ પઝલ રહી કે જ્ઞાને મળ્યું અને વ્યવહારે ઉભો રહ્યો. અને બહુ બહુ કોમ્પ્લિકેટેડ ઘરનો હાઉસ હોલ્ડર વ્યવહાર. હા. એટલે એ તો કેવો બધો સ્ટીકીનેસ વાળો હોય, ઓનરશીપ વાળો હોય. એટલે એ જે વ્યવહાર રહ્યો, એટલે કે પહેલું તો મન વચન કાયા, મન વચન કાયા નો વ્યવહાર રહ્યો, બુદ્ધિ ચિત્ત અહંકાર, આ આખું જે છે તે શીતલબેનનું છે. એમાં જે અહંકાર ની વાત આપણે વિશેષ કરીએ, નહીં તો એ કેવી રીતે મેનિફેસ્ટ થાય છે એને જોઈએ. અને મન વચન કાયામાં શું થાય, મન મારું નથી, વિચારો મારા નથી. જ્ઞાન થયું એટલે. અને શીતલબેન વ્યવસ્થિત ને તાબે છે હવે. એટલે શીતલબેન જે કરે, એમની જોડે જે લોકો કરે, એ બધું કુદરતી રચનામાં આવ્યું. કુદરતી રચના. બરાબર. કરેક્ટ. વ્યવસ્થિત ના હાથમાં આવ્યું. હા. એટલે એ જે પણ કરે, બિહેવિયર, મારું નહીં, મારું નહીં, હું શુદ્ધાત્મા, એટલે કે એ બોડીલી એક્ટિવિટી મારી નહીં, વર્બલ એક્ટિવિટી મારી નહીં, થિંકિંગ એક્ટિવિટી મારી નહીં, રિફ્લેક્ટિવ કોન્શિયસનેસ ની એક્ટિવિટી મારી નહીં, પ્યોર કોન્શિયસનેસ ની એક્ટિવિટી મારી, પણ રિફ્લેક્ટિવ કોન્શિયસનેસ ની એક્ટિવિટી મારી નહીં. અને ફર્ધર ઇન્ટેલેક્ટ ની એક્ટિવિટી મારી નહીં, કારણ કે ઇન્ટેલેક્ટ કર્મ પ્રમાણે કામ કરે. અને ફાઇનલી અહંકાર ની એક્ટિવિટી મારી નહીં. હવે આ અહંકાર ની વાત આપણે, એટલે આ શું કરે, મારું બિહેવિયર આવું છે, મારું બિહેવિયર આવું છે, મારી વાણી આવી છે, મને આવા વિચાર આવે છે, મારી બુદ્ધિ આવી છે, મારું ચિત્ત ભટકે છે, આ કોમનલી આપણે ફીલ કરી છે. મારું કોની વાત કરો છો, એ શીતલનું નહીં? હા હા, શીતલનું, હું શુદ્ધાત્મા છું.
પણ એની જાગૃતિ રહેતી નથી. એટલે આ મન વચન કાય બુદ્ધિ ચિત્ત એમાં મારાપણું રહે, મારું નથી. મારું શું છે ઓળખાયા પછી જે મારું નથી એ મારું લાગે છે એને મારાપણું કીધું, પોતાપણું કીધું. પોતે નથી છતાં પોતાનું લાગે છે એટલે પોતાપણું કીધું. એટલે પોતાનો ત્યાં આરોપ થતો નથી પણ ભાસે છે. હવે આજે અહંકાર ની વાત છે ને એમાં, કારણ કે અહંકાર એ ભગવાન નું રિપ્રેઝન્ટેશન છે, રિપ્રેઝન્ટેટિવ છે, એટલે ભગવાન નું રિપ્રેઝન્ટેશન કરે છે. એટલે જયારે આપણે હું કહીએ છે તો હું તો આપણે કહે હું શુદ્ધાત્મા છું, પણ હું મારું હું જોડે કનેક્ટેડ છે ઇન પ્રિન્સિપલ. જ્યાં હું છે તે હું નું બધું જે છે તે મારું. વોટ દેટ બિલોંગ્સ ટુ હું ઇઝ માઇન, બરાબર. એટલે એના સંબંધમાં એની સામે આ જે અહંકારની ભૂમિકા છે ને તે હવે ડિસ્ચાર્જ અહંકાર રહ્યો. જ્ઞાન પછી ડિસ્ચાર્જ અહંકાર શું કરાવે તો એ ભોગવટાનો અહંકાર છે, કર્તા પદના અહંકારથી એ ભ્રાંતિનું પરિણામ છે, ઇગ્નોરન્સનું પરિણામ છે, નવા કર્મ બાંધે. પણ જ્યારે પરિણામ આવે ત્યારે ભોગવટો આવે, એટલે કર્તા પદે બાંધેલું ભોગતા ભાવે ખાલી થાય, બરાબર. હા, એટલે હવે જે અહંકાર રહ્યો તે ભોગતા ભાવનો ભોગતા પદનો અહંકાર રહ્યો, એટલે એ અહંકાર નું એક્સપ્રેશન કેવી રીતે છે ને, એટલે એ અહંકાર ગેટ્સ એક્સપ્રેસ થ્રુ સ્પીચ. મને નહીં ગમ્યું, મને ગમ્યું, મને ફાવ્યું, મને નહીં ફાવ્યું, બરાબર. આ ટિપિકલ છે, આ અહંકાર એક્સપ્રેસ થાય. હવે એમાં જયારે મને ના ગમ્યું ત્યારે મને માં એ પોતે થઈ જાય છે, એટલે કે મને ના ગમ્યું, એટલે હું જે છે ને અંતરાત્મા દશાએ હું તે અને ડીમાર્ક કરી નથી શકતો. એ ભાગ જે છે ને મારાપણા વાળી અંતરાત્મા દશાની કચાસ વાળો ભાગ, ટ્રુલી દેટ ઇઝ ધ ફાઇલ. શીતલબેન ઇઝ નોટ ધ ફાઇલ. કેવી રીતે, કેવી રીતે તમને દાખલો આપું? શીતલબેન સૂતા હોય અને કોઈ કોઈ ગાડો દે કે એને ધક્કો મારે કે મારે ખરા જાગે નહીં એવા મારે, તમને કશું થાય? કઈ જ ના થાય, ઊંઘે છે. હવે જાગી ગયા અને કોઈ કશું કીધું કે કશું કર્યું, હે ડોન્ટ ટચ મી, મને આવું કહેવાનું નહીં. આજે થાય છે ને? હા આજે થાય છે. હા કેમ થાય છે? એટલે મૂળ વસ્તુ શું છે કે એનું જે એક્સપ્રેશન થાય છે ને, ડિસ્ચાર્જ ઇગોઇઝમ ના કનેક્શન માં થતું એક્સપ્રેશન, વર્બલ એક્સપ્રેશન, મને ગમ્યું, મને ના ગમ્યું, એમાં પોતે હું, આજનો હું, અંતરાત્મા દશાએ જાગેલો હું, પેલો તો હું રહ્યો નહીં, અજ્ઞાની હું રહ્યો નહીં, બરાબર. ખ્યાલ આવ્યો? પેલો એને અજ્ઞાની હું નથી કહેવાતો, કારણ કે ડિસ્ચાર્જ ભાવે છે. ખબર પડી? હા, એ અજ્ઞાન નું ડિસ્ચાર્જ છે, બરાબર. સમજાયું? અજ્ઞાની હોય તો નવ કર્મ બાંધે, અજ્ઞાની નથી, પણ અજ્ઞાન નું ડિસ્ચાર્જ છે. એના મારાપણામાં પોતે થઈ જાય છે પોતાને, કારણ કે આપેલું જ્ઞાન છે ને, આપેલું જ્ઞાન એટલે દાદાને 100% સમજાયેલું, એટલે એમની સમજણ એમણે આપણે આપી, તેથી આપણને જ્ઞાન થયું અને આપણે કહીએ છીએ હું શુદ્ધાત્મા છું. પણ હું કેવી રીતે શુદ્ધાત્મા છું એ સમજવાનું બાકી છે. એટલે સમજણ નો ભાગ બ્રિજ કરવાનો રહ્યો, એટલે તે દરમિયાન આ મારા પણ અંદર ઉભું થાય પોતા પણ. હવે ખબર પડી? પોતે નથી, પોતાનું નથી, છતાં પોતાને લાગે છે કે મારું છે, મને થયું, મને ગમ્યું, મને ના ગમ્યું. અને પછી કોઈ પૂછે ને કોને ગમ્યું? ઓ, એ તો શીતલને ગમ્યું. અંડર ધ સર્કમસ્ટેન્શિયલ પ્રેશર તમને આ જાગૃતિ રહેતી નથી.
करेक्ट करेक्ट એ ભાગ ફાઇલ નો છે અને એ ભાગ ફાઇલ છે ટ્રુલી શીતલબેન ફાઇલ નથી હવે ખબર પડી હા હા શીતલબેન પજવતી નથી પણ તમારું મારા પણ તમને પજવે છે દાખલા તરીકે કોઈ થર્ડ પર્સન કઈ પણ કરે યુ નેમ ઇટ કઈ પણ કરે આઈ સેડ આઈ ડોન્ટ કેર યસ પડી એમની જોડે કોઈ કઈ પણ કરે હા તો બહુ કન્વીનિયન્ટલી કે એ તો એમનો હિસાબ છે ને કર્મનો કર્મનો હિસાબ તો કોઈને છોડે નહીં ને પણ હવે સેમ મેટર જો શીતલ જોડે થાય ડોન્ટ યુ ડેર રિએક્શન આવે છે હવે એ મહાવીર ભગવાનનું એ બધું મારા પણ જતું રહેલું બીકોઝ ધેટ વોઝ હિઝ લાસ્ટ લાઈફ એમણે એ બધો પ્રોસેસ ક્લિન્ઝિંગ પ્રોસેસ કરી નાખેલો અને આ તો ખાલી કલ્યાણના હેતુએ કરીને છેલ્લો ભાવ હતો અને મોક્ષે જવા માટે એટલે એમને આવું કશું ઊભું જ નહોતું થતું આ ખ્યાલ આવ્યો અહીંયા આપણે સમજવાનું છે કે વોટ ઇઝ ધીસ પોતાપણું તે પોતે નથી પોતે કોણ છે ઓળખ્યા પછી જે પોતે નથી એનું પોતાને લાગે છે ધેટ ઇઝ પોતાપણું બરાબર શીતલબેન પોતે નથી અને પોતાને લાગે છે તે પોતાપણું ફાઇન હા હા દીપકાનંદજી હજુ પેલું તમે ફરી સમજાવો બરાબર ના સમજણ પડી કે આ ખરેખર ફાઇલ શીતલ નથી આ પોતાપણું જે છે તે એટલે ઓકે આપણે એને દાદા શું કીધું આઈ વિથ માય ઇઝ જીવાત્મા ઓકે બટ વોટ ઇઝ ધેટ આઈ આઈ ટુ બિલીવ એઝ આઈ એમ શીતલ પ્લસ માય ઇઝ બીકોઝ આઈ એની બિલીફ હું શીતલ છું કરીને છે બરાબર એટલે ને સ્મોલ આઈ કીધું હા સ્મોલ આઈ વિથ કેપિટલ એમ માય કારણ કે એ ડિસ્ચાર્જ ઓનરશીપ નથી એ ચાર્જ ઓનરશીપ છે ઇગ્નોરન્ટ આઈ ઇઝ ઇગ્નોરન્ટ આઈ બરાબર હવે જ્ઞાન મળ્યા પછી એ કેપિટલ આઈ થઈ જાય છે અને જ્ઞાન મળ્યા પછી ઓનરશીપ એ ડિસ્ચાર્જ ઓનરશીપ થઈ જાય છે એટલે સ્મોલ માય થઈ જાય છે એ દાદા એ એમના સ્મોલ માય નું નિરાકરણ કરી નાખ્યું એટલે આઈ માઇનસ માય ઇઝ પરમાત્મા ધેટ વોઝ ઇઝ પરમાત્મા સ્ટેટ અને આઈ કેપિટલ વિથ સ્મોલ માય ઇઝ મહાત્મા કારણ કે હજુ છે મારા પણ પોતા છે બધાને છે બધાને છે યુ ટેસ્ટ ઇટ ટેસ્ટિંગ માં આવે એટલે તરત જ ઊભું થઈ જાય યસ વેરિડ લેવલ ઓફ પોતાપણું દાદાનું આઈ કેપિટલ માઇનસ માય ધેટ્સ વાય ધેટ ઇઝ હિઝ પરમાત્મા સ્ટેટ હવે એ જેમ જેમ એ જે પ્લસ સ્મોલ માય છે ને એ આપણી અંતરાત્મા દશા છે સ્મોલ માય એ વ્યવહાર પક્ષની ફોલ્સ ઓનરશીપ છે ડિસ્ચાર્જિંગ ઓનરશીપ છે ડિસ્ચાર્જ થતી ઓનરશીપ છે કારણ કે આઈ ચાર્જ થયેલું ને તે માય થી ખાલી થાય બરાબર એટલે કે કરતા ભાવે વીટેલું ભોગતા ભાવે ખાલી થાય એની જ્ઞાનની સમજણનું સ્ટેટમેન્ટ છે કરતા ભાવે વીટાયેલું ભોગતા ભાવે ખાલી થાય બરાબર કરતા ભાવ ગયા જન્મમાં હતો અને આજે એ ભોગતા ભાવે ખાલી થાય ત્યારે આજે નવો અહંકાર અજ્ઞાનતાથી ઉભો થાય છે જે નવું બાંધે છે જે નવું બાંધે હવે એ અહંકાર આપણો જતો રહ્યો અને એ અંતરાત્મા દશામાં છે એટલે અંતરાત્મા દશામાં અને આ પેન્ડિંગ વ્યવહાર આપણને સ્મોલ માય જોડે જોડી દે છે અજાગૃતિના લીધે ધેટ ઇઝ અવર ફાઇલ દાદાને એ માય જતું રહ્યું ને એટલે કર્મના સંજોગ તો આપણા કરતા ટેરિબલ આવેલા છે અનબિલીવેબલ ટેરિબલ આવેલા છે પણ એમને માય નતું ને એટલે એમાં બિલકુલ સ્વસ્થ રહી શકતા બરાબર મારું એક્સિડન્ટ થયું એમને નહોતું મને કશું કોઈ કીધું મારું કશું નહીં કર્યું એવું નહોતું એમને આપણને એવું થાય છે કે મારાપણાનો
फाइल रूपे एनो संभावे निकाल करवानो रह्यो, कारण के ए मारा पणु सारू खराब लगाड़े छे, विषम भाव उभो करे छे। विषम भाव એટલે લાઈક ડિસલાઈક, નોટ રાગ દ્વેષ નહીં, રાગ દ્વેષ થી કર્મ બંધાય, અને ગમો અણગમો એ ડિસ્ચાર્જ પરિણામ છે કર્મના, બરાબર। પણ એમાં અજ્ઞાની રાગ દ્વેષ કરે છે નવા, એટલે નવા કર્મ બંધાય, ત્યારે જ્ઞાની મહાત્મા એને જોઈને છૂટા રહીને એનો સંભાવ નિકાલ કરે છે, એટલે પોતે એમાંથી છૂટી જાય છે। આજે મન વણિકાની એકતા નહીં હોવાના કારણે નક્કી કર્યું છે કે સમય નિકાલ કરવો છે, પણ એ નિશ્ચય ફળીભૂત થતો નથી, અને એના લીધે રહી જાય છે જેને આપણે પ્રતિક્રમણ કરીએ છીએ અને પ્રત્યાખ્યાન કરીએ છીએ કે ના, મારે તો સંભાવે નિકાલ કરવો છે। એનાથી જે બંધારણ થાય છે ને, એનાથી જે કારણ સર્જાય છે ને, તે મહાવિદ્ય ક્ષેત્રમાં લઈ જાય, પુણ્યનું બંધી પુણ્યનું કારણ એ બને છે। જય સચ્ચિદાનંદ કેશવાનંદજી, એટલે પદમાં શું પૂછવું છે બીજું? આ એટલે હા, આ બધું નીચેની લાઈનો છે ને, ઓહ આઈ એમ વન હુ શેરિંગ રાઈટ, હોલ્ડ ઓન। પછી પોતાપણું કેવી રીતના છૂટે એ બધું છેલ્લા ત્રણ કડીમાં છે, એટલે આ પ્રકૃતિની પોથીમાં એ હોવે કરતા સુખ છે, હોવે હોવે કરતો હેન્ડ લીલી ઝંડી ઉડશે, એટલે એ કહેવા માંગે છે કે જે પણ કઈ સંયોગ આવે એમાં યસ કરીને નીકળી જવાનું, અપોઝ કર્યા વગર, એમ કહેવા માંગે છે। બધી લીલી ઝંડી મળે, આપણા ઘરમાંથી લીલી ઝંડી મળે મોક્ષે જવું હોય, અને ઘરના સંજોગો બધા એવા હોય કે ના, તમારે તો અહીંયા રહેવું પડશે, તમારે તો આ કામ કરવું પડશે, કોઈ લીલી ઝંડી ના આપે તો આપણે કેવું લાગે? હા, ના, આપણે આમાંથી જયારે છૂટા થઈએ, આ પ્રકૃતિના પોતીમાંથી છૂટા થતા જઈએ તો, અને આપણે કઈ અડે નહીં, આપણે એને જોયા કરીએ, તો દરેક ઠેકાણેથી આપણે લીલી ઝંડી મળે, લીલી ઝંડી મળે એટલે આપણે એ મોક્ષમાં જવાનો આપણે રસ્તા ખુલ્લા થઈ જાય તો કેટલો આનંદ રહે। સામેથી કેટલા બધા સામેથી સંજોગો આવે કે હવે તમને કઈ વાંધો નથી, તમે બરોબર જે કરો છો, અમે તમને મુક્ત કરીએ છીએ, તમારે કોઈ ચિંતા નહીં, હું બધું સંભાળી લઈશ, તમે તમારું આ દાદાનું કામ કરો અને લીલી ઝંડી મળી જાય તો આપણે કેટલું આનંદ રહે, નહીં તો આપણે 24 કલાક આમાં જ પડ્યા રહીએ, આપણો ઉપયોગ આમાં રહે, બિઝનેસમાં ઉપયોગ રહે, વાત આપણા ઘર વ્યવહારમાં ઉપયોગ જતો રહે, પણ આપણે જે નિકાલ કરી રહ્યા છે છૂટા રહીને તો કશું અડતું નથી। નહીં તો દાદા એવું કહેત નહીં કે 55 ની ઉંમર થાય કે 60 ની ઉંમર થાય ત્યારે આપણે આ બધું છૂટીને આપણે આત્મા તરફ જતા રહેવાનું, રિટાયર્ડ થઈ જવાનું, એવું કહેતા હતા ને, તો શા માટે? કારણ કે આમાંથી જયારે આપણે છૂટા થઈશું ત્યારે બધું વિજ્ઞાન આખું ખુલ્લું થશે, બરાબર, જયારે આપણે પ્રોપર વાપર આપણે આ માર્ગે એકદમ ડેપ્થમાં જતા રહીશું ત્યારે આખું વિજ્ઞાન ખુલ્લું થશે, અને ત્યારે પછી એમની વસ્તુ સમજાશે, અને સમજ કરતા આપણે આગળ ઠેઠ સુધી પહોંચી જઈશું। બરાબર, અને આ પછી લખ્યું છે કે આડાઈઓ તૂટવા માટે બીજા તોડવા માટે બીજાના મત મુજબ ચાલ, પછી સમજાવો, અને પછી બીજી પેલી પણ કે આ જાતે જ રસાળો થા આખી દુનિયા જુમસે, બેઉ બ્લાઇન્ડ સમજાવો। બીજાના મત મુજબ ચાલ, આડાઈઓ તૂટશે। હવે બીજાના મત એટલે શું? સામેથી કોઈ મત આવે, જે રીતે દાદા ભગવાન આપણે કહે કે ભાઈ કોઈને તમે આ બાજુ જશો નહીં, આ મુંબઈ હમણાં જશો તો બહુ તકલીફ પડશે, ત્યાં બધું વરસાદ હેવી ચાલે છે, આમ છે તેમ છે, પણ આપણે ના પાડે તો બી આપણે જઈએ, એ બિલકુલ આપણે રિબાઉન્ડ કરતા આનંદ, પણ તો બીજાનામાં તો કે આપણે ચાલો તમે કહો છો તો આપણે જઈએ છીએ, તમે કહો તો આપણે નહીં જઈએ, એટલે આપણે શું છે પોતાનું જે આડાઈ છે ત્યાં તૂટતી જાય, બીજાનામાં તું ચાલીએ, બરાબર, આપણે જે પેલું પકડ પકડીને રાખીએ છીએ ને કે બસ આના મુજબ જ આપણા મુજબ જ ચાલવાનું છે, સામેવાળો રસ્તો બતાવતો હોય કે હમણાં કહેતો હોય કે ભાઈ હમણાં રસ્તો બરોબર છે, ખુલ્લો છે, આપણે જઈ શકીએ, ના ના રસ્તામાં તો આમ થઈ જશે તેમ થઈ જશે, પછી પોતાનું મત
बोल बोल करिए अने पोताना मत मुजब चालिए तो आपानी आड़ाई क्या थी छूटे। दादा भगवान कितना सरल रहता था। दादा ने कोई कहे कि भाई आ दादा मुंबई जवा जेवू छे हमणा, तो दादा के तमे पूछी लो बधु बरोबर छे ने त्या, ते के हा बरोबर छे, दादा के चलो आपणे जईए। कारण के सामे वाला नो मत छे, कई वस्तु छे, ए बधु एमना व्यू पॉइंट थी जुए छे, पण दादा ने पेलू देखाय खरा के भाई ना आपणे जेवी रीते दादा नो, दादा कहता था कि अमने ज्यारे एक्सिडेंट थयो त्यारे अमने पहला थी खबर हती कि आवुं थवानुं छे, दादा ने बधु देखायुं, पण कोईए कई दादा ने रोक्या नहीं, दादा ने बधु देखातुं हतुं, पण दादाए कह्युं कि हुं आम हाथ आम धर्यो तो बधु बंद थई जात, एक्सिडेंट बधु हटी जात, पण अमने फरी पछी आवुं पड़े, फरी भोगवा आवुं पड़े। એટલે આમાં આમાં આડાઈ જો આપણે છોડી દઈએ ને બીજાના કયા સંજોગો જોઈને વાત કરીએ, સંજોગ વશાત આપણે જે દેખાય છે એ પ્રમાણે ચાલીએ, તો પોતાનું મત પકડનું છે ને છૂટતું જાય, તૂટતું જાય, એટલે બધી આડાઈઓ જાય બરાબર। હા, જાતે જો રસોડો થા આખી દુનિયા ઝૂમશે, જાતે જો રસોડો થા, એક્ઝેક્ટલી રસોડાની એક્ઝેક્ટ વર્ડ નથી પકડાતું કે રસોડો થાય, જાતે જો એટલે જાતે જો તું તૈયાર થઈ જા, જાતે જો પોતાની વાતને તું સમજે અને કયા મુજબ ચાલે તો આખી દુનિયા ઝૂમશે, આખી દુનિયા તમારા પર ફિદા થશે। દીપક આનંદજી હોય તો આ રસોડોનો એક્ઝેક્ટલી શબ્દ કવિરાજ શું કહેવા માંગે છે તે ડિક્શનરીમાંથી ખબર પડે। રસાળો થવું એટલે રસાયણ પરથી રસાળો આવે છે, રસાયણ રસાયણ એટલે એ એવું મિક્સ થઈ જાય બધા જોડે કે એ લોકો ને પરફેક્ટ સોલ્યુશન, ઓ પરફેક્ટ બેલેન્સ સોલ્યુશન, એમાં પેલું કે ને મિક્સ, પેલું મિક્સ જેમ સુગર કેવી રીતે દૂધમાં મેલ્ટ થઈ જાય છે એનું અસ્તિત્વ રહેતું નથી, એટલે એવી રીતે આપણે બધા જોડે જાતે જ રસાળો થા આખી દુનિયા ઝૂમશે, એટલે તું બધા જોડે એવો રસાળો થા, રસાયણ જેવું બધાની જોડે ભળી જાય એવું થઈ જાય। હા બરોબર બરાબર, સરસ, થેન્ક યુ। પછી છેલ્લામાં કહે છે નથી કઈ હું જાણતો, વિનયવર્તી સૂત્ર છે, બહુ જબરદસ્ત વસ્તુ છે, કારણ કે હું જાણું છું એનો જે અહંકાર કર્યું છે એટલે માર ખાધી છે, જાણું છું આ બધી વસ્તુ મને ખબર છે, મારા વગર સારું કરી નથી શકતું, પણ આ નથી હું જાણતો જબરજસ્ત વિનયવર્તી સૂત્ર છે, હું કશું જાણતો નથી। દાદા વારે ઘડી કહેતા હતા ને કે તમે તમારી કોરી સ્લેટ કરીને આવો તો હું કશી એકડ એક આમાં દોરું, તમારી ગાગર ખાલી કરીને લાવો તો અમૃત કઈ હું રેડું, પણ ઓલરેડી જો તમે જાણો છો તો હું તમને શું આપું। એટલે ઘણા બધા આવીને દાદાની સાથે બહુ જબરજસ્ત ડિસ્કશન કરતા, શાસ્ત્રોની બાબતમાં વાતો કરતા, આ કરતા, તો દાદા જયારે બધું જાણી બેઠા હોય, આ જગતના જેટલા બી શાસ્ત્રો જે દાદાના વાળને ટોચે બિરાજમાન હોય, તો ત્યારે તમારે કેવી રીતે દાદા પાસે જવું જોઈએ, મને મને કશું જાણ નથી, હું કઈ જાણતો નથી, એવો વિનય હોવું જોઈએ જબરજસ્ત, તો દાદા કશું તમને કે, દાદા કશું તમને સમજાવે, દાદા કશું તમારા ખાલી ગાગરમાં કઈ અમૃત રેડે। નથી કઈ હું જાણતો, વિનયવર્તી સૂત્ર છે, સામાન્ય સંતોષી ચાલ પોતાપણું છૂટશે। એટલે જ્યારથી તમે સામાન્ય સંતોષ આપશો અને બધાને સુખ આપશો, બધાના કયા પ્રમાણે ચાલશો એટલે એમને સંતોષ મળી જશે, અને કમ્પ્લીટ સંતોષ મળે એટલે આપણે ધીરે ધીરે આખું પોતાપણું છૂટી જાય। તમારી સે નથી, તમે શું કરો, તમે બધું જુઓ, સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ થી બધું થાય છે, આ કેટલા બધા સંજોગો ભેગા થાય તે કઈ વસ્તુ બને છે, આ વ્યવસ્થિત શક્તિ બધું કેવી રીતે કામ કરી રહી છે એ તમે બધું જુઓ, અને આ અને એ સંજોગો ભેગા થઈ જાય અને તમે સામાન્ય સંતોષ આપી દો તો ત્યાં પછી પોતા પણ રે કશું ના ના રે, છાંટો એ ના રે,
એટલે સામાન્ય સંતોષ આપો. આ ઘરમાં, બહારમાં, સંસારમાં, વ્યવહારમાં સામાન્ય સંતોષ મળી જાય તો એને સામાવાળાને બી લાગે અને કેવું બધું સરળ છે, કેવું સહજ પ્રકૃતિ છે. એમના હૃદયમાં શું છે, એમના મનમાં શું છે, એમના એમને શું જોઈએ એક્ઝેક્ટલી તમે એમને સામેવાળાને આપી દો તો એમને કેટલું બધું આનંદ થાય. અને એ સામાન્ય એમના અન્ડરસ્ટેન્ડિંગ પ્રમાણે, એના એમને જે વસ્તુ જોઈએ છે એ પ્રમાણે મળી જાય તો તમને ધીરે ધીરે ખબર પડશે કે સારું અમારે મારું હવે અહીંયા કંઈ સે નથી, એની મેળે પોતા પણ બધું છૂટતું જાય. દાદા ભગવાન પાસે અમે બેસતા કે ગમે તે મહાત્મા આવીને બેસે અને દાદાની સાથે વાત કરે તો દાદા એને એટલો બધો સંતોષ આપતા હતા, એટલો બધો સંતોષ આપતા હતા કે કલ્પનામાં ના આવે. એની એક એક વસ્તુને આપે, દાદા મને આમ થાય છે, દાદા હા તો આવી રીતે તું કરજે, આમ કરજે, એટલે કમ્પ્લીટ જયારે જાય ને દાદાના પાસેથી રૂમમાંથી બહાર નીકળે એટલે કમ્પ્લીટ એમને સંતોષ હોય. અને કેવી રીતે સામે વાળાને સંતોષ થાય, કારણ કે આખું પોતા પણ છૂટી ગયું હોય ત્યારે. આપણાનું ક્યાંય બી એક છાંટો બી હોય ને તો તમે સામે વાળાને સંતોષ આપી ના શકો, કારણ કે પોતાપણું આવી જ જશે અને પોતાપણાથી સામેવાળાને પડઘા પડે છે, એને ખબર પડે છે કે આ કેવું પોતાપણું વાપરે છે, હું કઈક છું, મને બધું આવડે છે. એમનાથી સામેવાળો સંતોષ થાય જ નહીં, એને રિબાઉન્સ થયા કરે ઓલ ધ ટાઈમ. પણ પોતાપણું છૂટી ગયું હોય ને તો સામેવાળો તરત જ તમારે સમાધાન થઈ જાય, તમારે વાત કરો ને બે શબ્દ વાત કરો તો સામેવાળાને સંતોષ મળી જાય. એવું આ વિજ્ઞાન છે. કેશવાનંદજી, એક વસ્તુ અંદર હોય, મારી વાત કરું છું કે મને કોઈ કઈ કહેવાનું નહીં, મને ખબર છે આ મને આવડે છે, એવું વારે વારે ઉભું થઈ જાય. આ છેલ્લું વાક્ય છે ને, નથી કઈ હું જાણતો, એના પરથી દેખાય. બહુ ભારે વસ્તુ છે, કારણ કે આ જે જાણે છે ને એનો જે અહંકાર કરે છે ને એટલા લીધે તો માર ખાય છે. જે એને એ જતું રહે તો દાદાની જબરજસ્ત કૃપા વર્તે, જબરજસ્ત કૃપા વર્તે. અમે દાદા પાસે જયારે બેસતા હતા અને અમને એવું હોય કોઈ મોટા મોટા શાસ્ત્ર ભણીને આવ્યા હોય, બધું આવ્યા હોય અને એમાંથી બીજું દાદા એક પ્રશ્ન પૂછે ને તો એનું જવાબ ના આપતા આવડે, પછી ત્યાં આખી આપણી પરીક્ષા થઈ જાય, હું શું જાણું છું. એના કરતા દાદાની દાદા કહે ને કે દાદા મને તો આમ કરું તો મારે કરવું કેવી રીતે, તો વારે ઘડી દાદા કહેતા હતા કે બસ જ્ઞાનીના શરણમાં આવી જા, જ્ઞાનીને સમર્પણ કર, બધું થઈ જશે. પણ હું દાદા આમ કરું તો પેલું કહું તો તમે કરવા જશો તો આખી જિંદગી કરકર કર્યું, કેટલા ભાવ સુધી કરકર કર્યું તો એ ઠેકાણું પડ્યું નહીં ને, હવે તો અર્પણ કરી દો, હવે તો સમર્પણ કરી દો દાદાને કે દાદા હું તમારા સમર્પણ આવું છું, હું કશું જાણતો નથી, જે કંઈ પણ છે દાદા તમે મારી અંદર અમૃત રેડો અને મારું કંઈ ઉદ્ધાર કરો. જયારે આપણે આવી રીતે નથી હું કઈ જાણતો કરીને દાદા પાસે જઈશું ત્યારે દાદા ફૂલ વિજ્ઞાન ખુલ્લું કરી દેશે. કેશવાનંદજી, તમે તમારું આખું કંપની છે, બિઝનેસ છે, આખો દિવસ તમે ત્યાં કામ કરતા હોય તો તમે આ તમે કેવી રીતના આજ્ઞામાં રહો છો, દાદાને કેવી રીતના સાથે રાખો છો? મને તો હું એ જો કામ કરવાનું શરૂ કરું તો પછી બધું ભૂલાઈ જાય છે, બધું છેક સુધી. આ તો દાદાની કઈ કૃપા હશે. અને બીજું શું કે દાદાનું વિજ્ઞાન આ કામ કરે છે જબરજસ્ત, સેકન્ડે સેકન્ડે, મિનિટે મિનિટે, કઈ બી સંજોગ આવે ને તો આખું વિજ્ઞાન હાજર થાય છે. દાદા એ વિજ્ઞાન, દાદા ભગવાન પણ પોતે કોન્ટેક્ટ લઈને આટલો મોટો બિઝનેસ કરતા હતા, દાદા પાસે આટલા મોટા મોટા ઇન્ડસ્ટ્રીલિસ્ટ આવતા હતા, મોટા મોટા ઇન્ટેલેક્ચ્યુઅલ આવતા હતા, અને તેમ છતાં એ વ્યવહારમાં નંબર વન રીતે પરફેક્ટ રીતે ત્યાં કામ કરતા હતા અને હાજરી બી રહેતી હતી, જ્ઞાનમાં બી હાજર રહેતા હતા, એટ ધ સેમ ટાઈમ નિશ્ચયમાં બી ટોપ ઉપર કામ કરતા હતા. એટલે કેવી રીતે હોય છે કે ઓલ ધ ટાઈમ તમારે વિજ્ઞાન તમારે જોડે રાખ્યું એટલે તમે સેકન્ડે સેકન્ડે છૂટા રહીને આખું વિજ્ઞાન જોડે રાખીને તમે દરેક વસ્તુ કરી શકો છો, બિઝનેસ કરી શકો. દાદા વારે ઘડી એક બહુ વાક્ય બોલતા હતા, મેં તમને અક્રમ વિજ્ઞાન આપ્યું છે જે ઋષભદેવ દાદા ભગવાને ભરતને આપ્યું હતું. આ વારે ઘડી દાખલો કેમ આપતા હતા
કે એ કહેતા હતા કે મને દીક્ષા આપો, 99 છોકરાઓને દીક્ષા આપી દીધી તો હું એકલો કેમ રહી જાઉં આદિનાથ ભગવાન સાથે. તો આદિનાથ ભગવાને શું કહ્યું, હું તમને એવો વિજ્ઞાન, અક્રમ વિજ્ઞાન આપું છું જેથી કરીને તમે લડાઈઓ લડતા, રાજપાટ ચલાવતા, 1300 રાણીઓ સાથે રહેતા તમે મોક્ષમાં જશો અને જ્ઞાનમાં રહીને બધા છૂટાપડાની જાગૃતિમાં તમે બધું કરી શકશો. અને એવું જ અક્રમ વિજ્ઞાન મેં તમને આપ્યું છે, વ્યવહારમાં રહેતા, છોકરા છોકરીઓને લગ્ન કરાવતા, બિઝનેસ કરતા, ધંધો કરતા, બધું જે કંઈ પણ વ્યવહાર કરતા, અને તમે વાઇડ નંબર 1 થી આ ઉદ્ગલથી છૂટા રહી શકો છો, એ જ સેમ અક્રમ વિજ્ઞાન મેં તમને આપ્યું છે. એટલે તમે વિચાર કરો કેવો અક્રમ વિજ્ઞાન દાદાએ આપ્યું હશે, સેકન્ડે સેકન્ડે જાગૃતિ. આમ બિઝનેસમાં તમે બેઠા હો અને સામેથી કોઈ બૂમબરાડા પાડે કસ્ટમર, તો અમને તરત જ જ્ઞાન હાજર થાય કે આ આપણો હિસાબ છે, એનો નિકાલ કરો, એમને તરત જ એને પ્રોપર જવાબ આપો કે શાહભાઈ આમ કરો. અને આ જયારે વાતચીતનો વ્યવહાર નિરંતર ચાલતું હોય ને, તો જેટલી વખત વાતચીતનો વ્યવહાર નિરંતર ચાલ્યા કરે ને, એટલી જ વખત તમે જુદાપણાની જાગૃતિ મારો ઓલ ધ ટાઈમ. કેશો આ આ બૂમા બૂમ કરી રહ્યો છે, કેશો ભાઈ આનું સમાધાન કરો, આ વર્કર આમ કરે છે, આ તેમ કરે છે. હવે જયારે અમે આ બધું ચાલતું હોય ઓલ ધ ટાઈમ, અને કેશો ને છૂટા રાખીને તમે કામ કરો, તો એની સમાધિ જ જુદી હોય, એનું આનંદ જ જુદું હોય કે કેટલું છૂટા પડવું છે. આ કેશો કામ કરે છે ને આખો દિવસ એને જોયા કરું છું, આ શું કરે છે. હા, એટલે એટલે આપણું ડીલિંગ ફાઇલ નંબર 1 સાથે છે બધા વ્યવહારમાં એવી રીતના. હા, આખા વ્યવહારમાં આપણે ફાઇલ નંબર 1 સાથે ડીલિંગ છે, એટલે એની સાથે છૂટાપડાની જાગૃતિમાં તમે રહો અને બધા સંજોગોને જોયા કરો, આ સંજોગ કેવી રીતે આવ્યો. અને ઘણી વખતે તો એવું બી થાય, આપણે એ કઈ વસ્તુ આગળ આવીને બહુ એવી થઈ જાય કે તમારે કઈ સૂઝ ના પડતી હોય, ત્યારે અમે દાદા પાસેથી સૂઝ લઈએ, દાદા ભગવાન આપ સૂઝ આપો, અહીંયા અમે અટકી ગયા છે, કેશવ અહીંયા અટકી ગયો છે, અને ફ્રેક્શન ઓફ સેકન્ડમાં દાદા સૂઝ આપી દે. કારણ કે ઓલ ધ ટાઈમ અમે શું કરીએ છીએ, કેશવથી છૂટા રહીએ છીએ, દાદાને માથે રાખીએ છીએ, દરેક સંજોગોમાં દાદાનું એક એક વાક્યનું વપરાશ કરીએ છીએ, ઉપયોગ કરીએ છીએ કે આ દાદા અહીંયા હોય તો શું કરે, દાદા શું કરતા હતા, દાદા બિઝનેસમાં વાત કરતી વખતે એકદમ કમ્પ્લીટ ઇન્વોલ્વ રહેતા હતા, આમ કરતા હતા, બધું ડિસ્કશન કરતા હતા, પણ ઓલ ધ ટાઈમ જયારે વાત કરે ત્યારે દાદાને દેખાતું હતું કે આ એમ પટેલ ડીલ કરી રહ્યા છે, હું તો શુદ્ધાત્મા છું, જ્ઞાતા દ્રષ્ટા પરમાનંદીમાં છું, એવું જોયા કરતા. અને એવું જ જ્ઞાન દાદાએ અમને આપ્યું છે. બહુ સરસ, મને આ સાંભળીને એવું થાય કે ના, ધીસ ઇઝ ધ વે ટુ ડુ વ્યવહાર, આવી રીતના જ કરવો જોઈએ વ્યવહાર. કારણ કે આ દાદા તો વારેઘડી કહેતા બી હતા કે જયારે આ જ્ઞાન મળ્યા પછી છે ને, તો આપણે નામ લઈને વાત કરવાની આખો દિવસ, પેલી લેંગ્વેજ બંધ કરી દેવાની કે મને થાય છે, હું આમ કરું છું, હું તેમ કરું છું. બોલતી વખતે જે જૂના મહાત્મા હતા ને, ઓલ ધ ટાઈમ ઘરમાં કોઈ દિવસ એવું નહીં કહેતા હતા કે કેશવ આમ કરે છે, પેલા હું આમ કરું છું, હું તેમ કરું છું, કેશવ ચાલો હવે જમવા બેસી જાઓ, કેશવ આમ કરવું પડશે, કેશવ આમ કરવું પડશે. એટલે જેવી રીતે તમે કેશવનું નામ લઈને વાત કરો, એવું દાદા કહેતા હતા કે હવે તમારે આ લેંગ્વેજ બદલવાની, બરાબર, આ લેંગ્વેજ મારે બદલી કાઢો આ, અને નામ લઈને કહો કેશવ આમ કર, કેશવ તેમ કર, હવે તારું ટાઈમ થઈ ગયો નાવાનું, નાવા બેસી જવા. જયારે તમે આ આખો દિવસ આ નામ લઈને વાત કરશો ને, એની મેળે છૂટાપણો તમને વર્તા હશે. આ જયારે દાદા એક વખત આ વાત કરીને આ વસ્તુ ઘણા બધા બહુ પકડી લીધી, તો ઘરમાં તો બધા લોકો આજની બી તારીખમાં એવું જ વાત કરે, રીટા બેન ને આમ થાય છે, રીટા ને તકલીફ પડે છે, આમ કરે, જેમ બોલે રીટા ને આમ થાય છે, તરત જ એ છૂટો પડી જાય છે. હા, રાઈટ, એટલે આખો વ્યવહાર વ્યવહારની રીતે ચાલે છે ને, આપણું આપણું ડીલિંગ ફાઇલ નંબર 1 સાથે રહે છે એ રીતના, અને છૂટું રહે છે એ રીતના. બહુ સરસ તમને રહેશે આ પ્રયોગ કરીને જુઓ. દાદા તો અમને બહુ પ્રયોગ કરાવતા હતા કે આમ હવે નામ થી વાત કરો. હવે ઉઠો, તમારો ઉઠવાનો ટાઈમ થઈ ગયો, બહુ સુતા રહો છો. કારણ કે દાદા ભગવાન પોતે એમ પટેલ સાથે નિરંતર વાત કરતા હતા. ઓ દાદા ભગવાન કાયમ. બહુ સરસ. એટલે અમે વ્યવહારમાં એવું થાય કે મારે કરવાનું છે, મારે કરવાનું છે, આ લેંગ્વેજ અંદર બધી જે ચાલે ને, તેની અસર થાય છે, અમારા પણ પોતા પણ કહ્યું એ બધું ચાલે પછી. એટલે આ વાતચીત કરવાની છે શીતલ સાથે કે ચાલો કરો.
અને તમે આ કરી જોશો ને તો તમને કોઈ દિવસે આખા દિવસમાં એક સેકન્ડ માટે બી બોજો નહીં લાગે. ધેટ ઇઝ માય એક્સપિરિયન્સ. બધા લોકો કહે છે કે કેશવભાઈ આજની તારીખમાં તમે 5-4 વાગે ઉઠો, 5 વાગે ઉઠો તો 11-12 વાગે સુતા હો છો, પણ જયારે બી અમે તમને જોઈએ છીએ તમે ફ્રેશ રહો છો. આનું સિક્રેટ જ એક છે કે કારણ કે કેશવથી હું જુદો રહું છું ને અને કેશવની જોડે વાતચીત કર્યા કરું છું. કેશવને થાક લાગતો નથી, થાક લાગે તો બી હું પૂછું કેશવભાઈ થાકી ગયા છો, ચાલો થોડી વાર તમને આરામ કરાવી લઈએ. અરે આ તમે કરી તો જુઓ આ પ્રોસેસ, કારણ કે દાદા ભગવાનની આ પ્રોસેસ છે, કઈ મારી પ્રોસેસ નથી. દાદા ભગવાન આવી રીતે કહેતા હતા કે પોતાની સાથે વાતચીતનો વ્યવહાર રાખો અને એની રીતે તમે ધીરે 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 છૂટા થતા જશો. હા બહુ સરસ. અને આપણે કહે છે ને કે દાદાને સાથે રાખવાના, એટલે આ રીતના સાથે રાખીએ છીએ આપણે. બહુ સરસ. હા, અને બીજું ઓલ ધ ટાઈમ દાદા ભગવાન મારી સાથે છે, 14 લોકના નાથ મારી સાથે બેઠા છે, આખા બ્રહ્માંડના સ્વામી મારી બેઠા છે, તો મને શાનું થાક લાગે? મારી સાથે ભગવાન બેઠા હોય તો થાક લાગે? ના લાગે. ભગવાન બેઠા હોય તો કઈ બી મારી મૂંઝવણ થાય? ભગવાન બેઠા હોય તો મારી કઈ વસ્તુનું નુકસાન થાય? ના થાય. અને તમે દાદા ભગવાનને સોંપી દીધું હોય તો બધું સરળ રીતે થાય, બહુ સુંદર થાય. કારણ કે આમાં આપણું જે પોતાપણું ખલાસ થઈ જાય છે. દાદાને આપણે માથે બેસાડી દીધા એટલે પોતાપણું જતું રહ્યું. અને જ્યાં સુધી આપણે દાદાને નથી બેસાડતા તો ગમે તે સંજોગમાં આમ તેમ કઈ બી કામ કરતી વખતે આપણે ઇન્વોલ્વ થઈ ગયા તો એમાં એ પોતાપણું ઘૂસી જાય કે જો મેં કેવું સરસ કામ કર્યું. પણ જયારે દાદાને માથે બેસાડે હવે અને દાદાને કે દાદા તમે જ બધું સંભાળો છો, તમે જ બધું કરી આપો, તો કોઈ પોતાનું પોતાપણું ત્યાં ઊભું થાય ખરું? ના થાય. હા, દાદાને સોંપી દો. દાદા હાજર બેઠા છે. 24 તીર્થંકરના ભેળા સ્વરૂપ કેટલા મોટા દાદાએ ડેફિનેશન્સ આપેલા છે. દાદા કે અમને શા માટે આવું બધું કેવું પડતું હતું? કારણ કે આપણે લોકોને જોઈ પડું રહ્યું નથી, ઓળખાણ નથી રહી, એટલે વારે ઘડી આટલી બધી બૂમો પાડતા હતા. જ્ઞાની પુરુષ ચાહે શું કરી શકે, એ 14 લોકના નાથ છે અને આખા બ્રહ્માંડના સ્વામી છે, એના દર્શન માત્રથી અનંતકાળના પાપો ભસ્મીભૂત થઈ જાય છે એવા વાક્યો બોલતા હતા. એના દર્શન માત્રથી ખાલી આમ જોઈ લે ને તો એનું કામ થઈ ગયું. એને સ્પર્શ કરે ને તોય એના બધા પાપો ભસ્મીભૂત થઈ જાય, એની વાતો કરે ને તોય બધું જ્ઞાની જેવા થઈ જાય. અલે આ તો જે કલ્પના, અને આખો દિવસ એ રહ્યા કરે કે જો દાદા અમને ના મળ્યા તો અમારી શું દશા થાત, તમે કલ્પના કરો. ત્યારે આપણે એકાકાર થઈ જઈએ છે, કોઈ ગાળો આપી દે તો અમને અસર થઈ જાય છે. આવા સંજોગમાં, આ જ્ઞાનના સંજોગમાં કોઈ ગાળો બાળે તો દાદા કહે છે કે આપણી લોટરી લાગી, અને લોકો બધા ડાન્સ કરે છે અને નાચે છે કે આજે મારી લોટરી લાગી, તો કેટલો બધો આ વિજ્ઞાન કામ કરતું હશે. તરત જ સોલ્યુશન આપે છે. એટલે દાદા કહ્યું આ ક્રિયાકારી વિજ્ઞાન છે, ક્રિયાકારી, આખો દિવસ ક્રિયા કર્યા જ કરે. ક્રિયાકારી વિજ્ઞાન છે, બહુ સરસ. અમે અહીંયા સંભાળ્યું, અહીંયા દાદાને યાદ કર્યા, એમને પૂગી જાય, આપણું કામ થઈ જાય. હા, એટલે આ દાદાને સોંપતા શીખવાનું, દાદાને સાથે રાખવાના અને આ ખાસ વાતચીતનો પ્રયોગ કરવાનો, એ આજ્ઞા વ્યવહારમાં વ્યવહાર થાય ને આપણે આજ્ઞામાં રહીએ, એ આ વાતચીત કરવાથી બહુ સરસ. બહુ જબરજસ્ત. મને તો આ વાતચીતના વ્યવહારથી જે દાદાનું પકડાયું ને એ તો બહુ જબરજસ્ત, વર્ણન ના કરી શકે. આ શું છે કે અમે પોતે જાતે કઈ ડેવલપ કર્યું નથી, આપણે તો કશું આવડતું નથી, પણ દાદાને જોઈ જોઈને, દાદાએ જે કહ્યું, જે દાદા કરતા હતા એવું આપણે કરીએ, એટલે દાદા જેવું સુખ વર્તાય. એટલે દાદાએ કહ્યું તું એક વખત, જ્ઞાની પુરુષને જોયા કરો, જ્ઞાની પુરુષ શું કરે છે, કેવી રીતે ખાય છે, કેવી રીતે વાત કરે છે, કેવી રીતે હસે છે. આઈનામાં આમ જોઈને ખૂબ હસતા હતા. અમે વિચાર કરી દાદા શું જોઈને હસતા હશે, શું વાત કરતા હશે. એટલે એ દાદાને જે આંખોમાં મેં આનંદ જોયું ને, જોઈને હસતા હતા આઈનામાં અને વાતો કરતા હતા અને લિપ્સ ચાલતા હતા, અમે બધા દાદા કેટલા બધા છૂટાપડામાં રહે છે, કેવા સુખમાં રહે છે, કેટલું બધું પાર વગરનું જ્ઞાતા દ્રષ્ટા પરમાનંદીમાં આનંદ હશે, કલ્પનામાં ના. આ મુક્ત હાસ્ય ખીલી ઉઠતું હતું દાદાનું.
એટલે આ છૂટાપડાની જાગૃતિ નો કમાલ છે. દીપકાનજી, ઓફ કોર્સ. ઓકે, તો હવે આપણો થોડો ટાઈમ છે, તો પહેલા આપણો વીકેન્ડ નું શિબિર નું થોડો એક્સપિરિયન્સ બટ જણાવજો ને પછી આપણે પ્રાઇમ ટાઈમ માં જોઈએ. તો કિશોરજી, હા જી, શિબિર નું એક્સપિરિયન્સ, પછી દીપકાનજી, ને પછી પ્રાઇમ ટાઈમ ઉપર જઈશું. હા, આ 5 દિવસ